સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વર્ષોથી પલ્લીનો મેળો ભરાય છે, જેમાં 11-10-2024 ને શુક્રવારના રોજ પ્રાંતિજના બ્રહ્માણી માતાના મંદિરે ભરાયેલા પલ્લીના મેળામાં માય ભક્તોનું માનવ મેળામાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યું હતું અને પલ્લીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તો જય અંબેના ઘોષથી સમગ્ર પ્રાંતિજ ગુંજી ઉઠ્યું હતું. બ્રાહ્મણી મંડળ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિર તરફથી કોઈ પણ જાતિ માય ભક્તોને કષ્ટ ન પડે તેની ઝીણવટ ભરી દેખરેખ રાખવામાં આવી હતી. ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ પાથા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મુગલ પીપ અને તપેલા પણ નાના પડ્યા હતા. ઘીનો વરસાદ વરસ્યો હતો. પટેલવાસના યુવાનો દ્વારા દર વર્ષની જેમ પલ્લી બનાવવામાં આવી હતી અને પલ્લી પ્રગટાવવામાં આવી હતી અને પાલખી સ્વરૂપે તેને બ્રહ્માણી ચોકમાં ઘુમાવવામાં આવેલી. આતશબાજીની ફૂલોનો વરસાદ સાથે અમી છાંટા પણ થયા હતા, તો આખું વાતાવરણ જય અંબેના નાદ સાથે ગાજી ઉઠ્યું હતું. પલ્લીના દર્શન માટે આવેલ મહેરામણમાં 50,000 તથા પણ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. તો સાબરકાંઠા અરવાલી સાંસદ શોભનાબેન બારૈયા, પૂર્વ સાંસદ મહેન્દ્રસિંહ બારૈયા, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ તથા માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પ્રાંતિજ બ્રહ્માણી માતાના ચોકમાં માતાજીના 9મા દિવસે અમે સૌ બ્રહ્માણી માઈ મંડળ દ્વારા આજે પલ્લીનું પણ ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. માતાજીની આસ્થાનું કેન્દ્ર એવું બ્રહ્માણી માતાનું મંદિર આજે 9મા દિવસે અહીંયા ઉપસ્થિત થઈ બ્રહ્માણી માતાના આશીર્વાદ લઈ દર્શન કર્યા અને સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી ધન્યતા અનુભવું છું અને સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરું છું. તો પ્રાંતિજ પીઆઈ આરઆર દેસાઈ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરેપૂરી દેખરેખ રાખવામાં આવી હતી. શુદ્ધ પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાંતિજ નગરપાલિકાની એમ્બ્યુલન્સ તથા ફાયર ફાઈટર વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રાંતિજ સહિત આજુબાજુમાં રહેતા ભાઈ ભક્તો ઉમટી પડ્યા હતા અને માના દર્શન માટે મેળામાં આનંદ માણ્યો હતો. બ્રહ્માણી મંદિરમાં માતાજી સાક્ષાત હાજર છે એવું અમને લાગે છે. અમે જ્યારે બી કંઈ મુસીબતમાં હોઈએ તો માતાજી તરફથી અમને પૂરો સપોર્ટ મળે છે અને જ્યારે બી અમે કોઈ માનતા માનીએ છીએ તો પૂરી થાય છે. અને વર્ષોથી અમે તો સ્થાનિક છીએ, દર નવરાત્રિમાં કોઈ બી જગ્યાએ રહેતા હોઈએ તો અમે અહીંયા અવશ્ય દર્શન કરવા માટે આવીએ છીએ. અને એક આસ્થાનું પ્રતીક છે આ. અહીંયા વિદેશમાંથી વસતા લોકો એ પણ આવે છે દર્શન કરવા માટે અને બીજી ગામની પબ્લિક અને બહારગામની જે ઘીની બાધા રાખી છે અને ઘી છે એનું એવું સત છે કે એનો એક પણ ડાઘ કપડા ઉપર રહેતો નથી અને માતાજીની દયાથી કોઈને કોઈ હાનિ પણ થતી નથી. માતાજી ખરેખર એક પરચો પૂરે છે. પહેલાં જ્યારે અહીંયા બીજા રાજપૂતો રહેતા હતા ત્યારે ગામમાં એ પલ્લી એ સ્થળ બાજુથી દર્શન કરવા માટે લઈ જતા હતા. હાલ પણ એ પરંપરા ચાલુ છે અને એ પ્રમાણે વર્ષોથી ત્યાં પલ્લીના દર્શન કરવા માટે જાય છે. અને આસ્થા તરીકે આજે પણ આ લોકો એટલી શ્રદ્ધાથી માતાજીની પૂજા અર્ચના કરે છે. નમસ્કાર, હું અહીંયા વર્ષોથી પ્રાંતિજની રહેવાસી છું અને અહીંયા મંદિરમાં પલ્લી ભરાય છે ત્યાં અમે દર વર્ષે વર્ષોથી અહીંયા મંદિરમાં પૂજા અને દર્શન અર્થે આવીએ છીએ. અહીંયા આજુબાજુના ગામમાં ખૂબ જ મહત્ત્વ છે પલ્લીનું અને બધા ગામના રહેવાસીઓ અને પ્રાંતિજના રહેવાસીઓ પણ અહીંયા દર્શન અર્થે આવે છે. ખૂબ જ શ્રદ્ધા અને અંતકામની મનોકામના એની પૂર્ણ થાય છે. બહુ જ શ્રદ્ધા છે અને અમે અહીંયા બહુ જ માનીએ છીએ અને દર વર્ષે અમે ચાલીને અહીંયા દર્શન કરવા આવીએ છીએ. છેલ્લા અમે 25 વર્ષોથી અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ. ખૂબ જ મજા આવે છે. પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે જ્યારે એ વનવાસની અંદર નીકળ્યા ત્યારે અહીંયો એમને એમના શસ્ત્રોને છુપાયા હતા અને અજ્ઞાતવાસ પૂરો થયો ત્યારે એ અહીંયાથી પાછા નીકળ્યા ત્યારે એમના શસ્ત્રોને લઈ નીકળ્યા. એ વખતે એમને સોનાની પલ્લી બનાવેલી. એ વખતે એ પ્રાંતિજોના પ્રાપ્તિપુરી હતું અને તે વખતે અહીંયા રાજપૂતો રહેતા અને ત્યારથી વર્ષોથી પરંપરાથી પ્રાંતિજની અંદર આ બ્રહ્માણી માતાની પલ્લી નીકળે છે. અહીંયા લોકો પોતાની શ્રદ્ધાના આસ્થાથી આવે છે. પ્રાંતિજની અંદર પટેલવાસની અંદર બ્રહ્માણી માઈ મંડળ, પટેલવાસ યુવક મંડળ અને સમસ્ત પ્રાંતિજના ગ્રામજનો દ્વારા આ આખું આયોજન કરવામાં આવે છે. અહીંયા ઘી માતાજીને ઘી ચડાવવામાં આવે છે, ઘીનો અભિષેક કરવામાં આવે છે અને દરેક પોતાની માનતા પૂરી થાય છે. લાખો
કિલો ઘીનો અહીંયા અભિષેક કરવામાં આવે છે અને ત્યાર પછી એ જે ઘી હોય એ મંદિરની અંદર દીવા સ્વરૂપે પહોંચાડવામાં આવે છે. પશુઓ માટે આ તે તમે બીજી પણ પોતાની કોઈ રાખી હોય માનતા તો પૂરી થાય છે. દર વર્ષે અહીંયા એના માટે ઘી ચડાવવામાં આવે છે પલ્લીમાં ને અહીંયા લાખો મણ ઘીની અહીંયા માનતા નિમિત્તે ઘી આવે છે અને એ જ ઘીને અહીંયા પલ્લીમાં ચડાવવામાં આવે છે. અને અહીંયા ગાડી ખૂબ જ તમે જુઓ તો લાખોની પબ્લિક એટલી આવે છે, એટલી શ્રદ્ધા છે તો ખૂબ પબ્લિક આવી અને અહીંયા ગાડી દર્શન કરે છે, માતાજીના દર્શનનો લાભ લે છે. અને આ પલ્લી પહેલાં રૂપાલમાં બી નીકળે છે અને પછી આપણે અહીંયા બ્રહ્માણી માતાની નીકળે છે પાંથીજમાં. અને પલ્લી ખરેખર ખૂબ ધામધૂમથી નીકળે છે. આજુબાજુના ગામડાઓમાં બી એટલી શ્રદ્ધા છે લોકોની કે બધા માનતા પૂરી થાય કેટલું ઘી ચડાવવામાં આવે છે. અને સ્પેશિયલ અમે અહીંયા ઘી ચડાવવા માટે જ અહીંયા આવીએ છીએ. બોલો બ્રહ્માની માત કી જય. નવરાત્રિના નવમા દિવસે આખા ગુજરાતની અંદર બે જગ્યાએ પલ્લી ભરાય છે, પ્રાંતિજ બ્રહ્માની માતાના મંદિરમાં અને બીજું ગાંધીનગર રૂપાલની અંદર પલ્લી ભરાય છે. હવે આ પલ્લી જે છે એ ઘણા સમયથી મેં જોઈએ છે, છેલ્લા 60 વર્ષથી હું જોઉં છું. મારો અનુભવ કહે છે કે પલ્લીની અંદર હજારો મણ ઘી આવે છે, હજારો લોકો દર્શન કરવા માટે આવે છે અને ખેડૂત ભાઈઓ પોતાના પાક માટે અને પશુપાલન માટે જે બાધાઓ રાખે છે અને એમાં જે બાધાની અંદર ઘી ચડાવવા માટે અહીંયા આગળ આવે છે. હવે અમારા બ્રહ્માની માઈ મંડળના યુવક મિત્રો, યુવક મંડળ એ બાજુમાં જે પ્લોટ છે ત્યાં આગળ પલ્લી બનાવે છે. પલ્લી બનાવ્યા પછી માતાની મંદિરના દરવાજા આગળ લાવવામાં આવે છે અને ત્યાં આગળ હજારો મણ ઘી ઉપર અભિષેક કરવામાં આવે છે અને ત્યાર પછી એ યુવક મંડળના સભ્યો ખભા ઉપર પલ્લીને લઈને જે નિયમ જે રૂટ છે એ રૂટ ઉપર જઈને બાજુમાં જે માઠ છે એ માઠથી પાછી વળે છે. હવે ત્યાં આગળ કેમ જાય છે કે પહેલાં ઘણા સમય પહેલાં જે બી રાણીઓ હતી એ રાણીઓ માઠની અંદર જે હવેલી હતી ત્યાંથી દર્શન કરવા માટે ત્યાં પલ્લી લઈ જવામાં આવતી હતી. ત્યાંથી એનો જે નિયમિત જે રૂટ છે એ રૂટ ઉપર જઈને વાયોની અંદરમાં જે જગ્યા છે ત્યાં આગળ મૂકીને એનું વિસર્જન કરવામાં આવે છે. આની અંદર લાખો હજારોની સંખ્યાની અંદર ભક્તો આવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. પહેલીવાર અહીંયા દર્શન કરવા આવ્યા છે અને અમને માના દર્શન કરીને બહુ સારું લાગે છે, અનુભવ હોય છે અને માના દર્શન કરીને બહુ ધન્ય થયા. અમે જોડું અમે પહેલીવાર મેરેજ કર્યા અને જોડું સાથે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે, એની શુભકામના તમને પાઠવું છું. જાહેર આમંત્રણ. પ્રાંતિજ ખાતે શ્રી ખેતરવાડા મેલડી માતાજીનું 12મો બે દિવસીય પાટોત્સવમાં માઈ ભક્તો તથા ધર્મપ્રેમી લોકોને જાહેર આમંત્રણ. પાટોત્સવના પ્રથમ દિવસે તારીખ 16-10-2024 બુધવારે સવારે 9:30 કલાકે શ્રી ખેતરવાડા મેલડી માતાજીના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળશે અને પ્રાંતિજ રેલવે સ્ટેશન, બજાર ચોક, ખોડિયાર કુવા, ભાખરિયા બસ સ્ટેશન થઈ અને પરત શ્રી ખેતરવાડા મેલડી માતાજીના મંદિર ખાતે પરત આવશે. નગરયાત્રામાં પરમ પૂજ્ય મહંત શ્રી જયરામ કિરીજી ગુરુ, શ્રી બળદેવ કિરીજી મહારાજ તથા શ્રી લક્ષ્મણ ભારતી મહારાજ, જરણેશ્વર મહાદેવ મંદિર, મહેતાપુરા હિંમતનગરના મહંત ઉપસ્થિત રહેશે. તો પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસ ગુરુ અનિરુદ્ધદાસજી, નિર્મોહી શ્રી વીરેશ્વર મહાદેવ મંદિરના મહંત ઉપસ્થિત રહેશે. તો તારીખ 16-10-2024 બુધવારના રોજ રાત્રિના 9:30 કલાકે
ભવ્ય લોક ડાયરો યોજાશે, જેમાં રાકેશ બારોટ, આરતી પ્રજાપતિ તથા મમતા સોની અને જીગર ઠાકોર ઉપસ્થિત રહેશે. તો પાટોત્સવના બીજા દિવસે તારીખ 17-10-2024 ગુરુવારના રોજ દેશુદ્ધિ યજ્ઞ પ્રારંભ, સ્થાપિત દેવોનું પૂજન, અગ્નિ સ્થાપન, ચંડીપાઠથી માતાજીનો અભિષેક, રાજોપચાર પૂજન, શ્રીફળ હોમ, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. નિમંત્રક શ્રી પંકજભાઈ અમૃતભાઈ રાવલ તથા સમસ્ત જયમાળી પરિવાર. શુભ સ્થળ શ્રી ખેતરવાડા મેલડી માતાજી મંદિર, રેલવે સ્ટેશન રોડ, જેબી પાછળ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. જયમાળી પંકજભાઈ રાવલનો મોબાઈલ નંબર 9825154461. રાહુલભાઈ રાવલનો મોબાઈલ નંબર 9898829810. નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો રાકેશ બારોટ. આપ સૌ મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું પ્રાંતિજ ખેતરવાળી મેરડી માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરામાં. તો આવો આપણે સૌ સાથે મળી અને ખૂબ આનંદ કરીએ. તારીખ છે 16-10-2024 રાત્રે, સ્થળ ખેતરવાળી મેરડી માતાજી પ્રાંતિજ. નમસ્કાર, જય માતાજી. મિત્રો, હું મમતા સોની આવી રહી છું ખેતરવાડામાં મેલડી માતાજીના મંદિરે પ્રાંતિજમાં. તારીખ 16-10-2024 બુધવારના રોજ રાત્રે 10 વાગે. તો આપ સૌ લોકોને પણ જરૂર જરૂરથી પધારવા હાર્દિક અને જાહેર આમંત્રણ છે. આપ લોકો જરૂર જરૂરથી આવજો પ્રાંતિજ મેલડી માતાજીના ધામે. આપણે બધા સાથે મળીને મોજ કરીશું. જય માતાજી. માતાજી, મિત્રો, હું છું આપનો સુગતિકા ઠાકોર ને હું આવી રહ્યો છું તારીખ 16-10-2024 ના બુધવારે રાત્રે 9:30 કલાકે ખેતરવાળા મેલડી માતાનો મંદિરે. તો હું પણ આવવાનો છું, તમે પણ આવો. જય માતાજી, જય માં મેલડી માં. પ્રાંતિજ પ્રાઇમ. પ્રાંતિજ ખાતે પહેલું અદ્યતન તમામ સુવિધાઓ યુવક રાજ ડેવલપર્સ નિર્મિત કોમર્શિયલ શોપિંગ સેન્ટર એટલે કે પ્રાંતિજ પ્રાઇમ. પહેલું રેરા અપ્રુવર શોપિંગ બધી જ સુવિધાઓથી સજ્જ. આકર્ષણ એલિવેશન, બેઝમેન્ટ પાર્કિંગ, એક મેડિકલ સ્ટ્રક્ચર લિફ્ટ, 2 રેગ્યુલર લિફ્ટ, દરેક યુનિટમાં વોશરૂમ, ફાયર સેફ્ટીથી સજ્જ અને રેડી પોઝિશન. દરેક ગ્રાહક વેપારીઓને પરવડે તેવી નજીવી કિંમત. હોસ્પિટલ, હોટેલ, નાસ્તા હાઉસ, પ્રોવિઝન સ્ટોર, ડેરી પાર્લર સહિતના તમામે તમામ ધંધાઓને અનુરૂપ મોકાની જગ્યા. વહેલા તે પહેલાના ધોરણે, હવે ફક્ત જૂજ યુનિટ જ બાકી. ફેસ્ટિવ બુકિંગ ઓફર. બુકિંગ કરાવો દશેરા સુધીમાં અને મેળવો યુનિટ કિંમત પર 5% ડિસ્કાઉન્ટ. ડિસ્કાઉન્ટ ઓફર તારીખ 1-9-2024 થી 12-10-2024 સુધી છે. એકવાર પ્રાંતિજ પ્રાઇમ કોમર્શિયલ શોપિંગ સેન્ટર ની અવશ્ય મુલાકાત લો. સ્થળ પ્રાંતિજ પ્રાઇમ, જનતા પેટ્રોલ પંપ ની બાજુમાં, પોલીસ સ્ટેશન ની સામે, સાપર રોડ, નેશનલ હાઈવે નંબર 48, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8511-7244-03. મોબાઈલ નંબર 9909990161. હવે આપણા પ્રાંતિજ શહેરમાં ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. પ્રાંતિજ શહેરમાં સૌથી મોટી ડિસ્પ્લે ધરાવતો શોરૂમ ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. ફ્રીજ, એલઈડી ટીવી, એસી, કુલર, વોશિંગ મશીન, ઘરઘંટી, ઓવન, મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ. દરેક ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓ ખૂબ જ વ્યાજબી અને સ્ટાન્ડર્ડ કંપનીની હાજર સ્ટોકમાં મળી રહેશે અને સરળ હપ્તે વગર વ્યાજે મળશે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ની ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. સ્થળ
456 પ્રમુખ સંગમ કોમ્પ્લેક્સ, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8509664 પટેલ. અમારી બીજી બ્રાન્ચ ઉમિયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ મોબાઈલ, B2425 સેતુ સ્ક્વેર કોમ્પ્લેક્સ, મોટા ચિલોડા. મોબાઈલ નંબર 9898084803. રાજ પટેલ.